હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ પિઝા સેન્ડવિચને ભૂલી જાવ એવા ચીઝ પરાઠાની રેસીપી। આ પરાઠાને આપણે ઘઉંના લોટમાંથી બનાવીશું અને પરાઠા ખાવામાં પણ એકદમ હેલ્ધી છે। આ પરાઠા એટલા ટેસ્ટી બને છે કે તમે બીજા બધા પરાઠા ખાવાનું ભૂલી જશો। તો ચાલો શાકભાજીથી ભરપૂર એવા ચીઝ પરાઠા બનાવવાનું શરૂ કરીએ। ખાવામાં ચીઝી એવા ચીઝ પરોઠા બનાવવા માટે મેં અહીંયા 2 બાઉલ ભરીને ઘઉંનો ઝીણો લોટ લીધો છે। આપણે જે રોટલી બનાવીએ છીએ એ જ લોટ છે અને મેં અહીંયા 6 થી 7 વ્યક્તિને થાય એ પ્રમાણે લોટ લીધો છે। તમારે જે પ્રમાણે પરાઠા બનાવવો હોય એ પ્રમાણે તમે લઈ શકો। હવે આપણે લોટની અંદર મસાલા મિક્સ કરીશું। તો હવે સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું, અડધી ચમચી આખું જીરું અને થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું। હવે એમાં મોણ માટે 2 ચમચા જેટલું તેલ ઉમેરીશું અને બધા મસાલાને મિક્સ કરી લઈએ। સાથે મોણ પણ સારી રીતે મિક્સ થઈ જાય તો આ રીતે મિક્સ કરી લઈશું। હવે બધા મસાલા મિક્સ થઈ ગયા છે તો હવે થોડું થોડું પાણી ઉમેરીને લોટ બાંધી લઈશું। આપણે અહીંયા વધારે ઢીલો કે વધારે કડક લોટ નથી બાંધવાનો, પરાઠાનો જે પ્રમાણે લોટ આવે એ પ્રમાણે બાંધીશું। તો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે। હવે આપણે પરાઠા માટેનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું અને લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। તો સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા 5 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે અને બટાકાને બાફીને લીધા છે। તો હવે સૌથી પહેલાં બટાકાને છીણી લઈશું। આ રીતના બટાકા છીણેલા હોય તો મસાલામાં ગાંઠા નથી રહેતા અને પરોઠા સારી રીતે વણાઈ શકે। તો આ રીતે બટાકાને આપણે છીણી લેવાના છે। બટાકા છીણાઈ ગયા છે। હવે મેં અહીંયા 2 ગાજર લીધા છે, તેને પણ છીણી લઈશું। ગાજરનું છીણ છે જાડું ન આવે એનું ખાસ ધ્યાન રાખીશું। હવે છીણેલા ગાજરને બટાકા સાથે એડ કરીશું। હવે 1 વાટકીમાં મકાઈના દાણા લીધા છે, તેને મિક્સર જારમાં એડ કરીશું। 1 કેપ્સિકમના ટુકડા, 2 લીલા મરચાં, 1 આદુનો ટુકડો અને સાથે 2 લીલી મરચી લીધી છે। હવે આ બધી વસ્તુને અધકચરી પીસી લઈશું। અધકચરું વટાઈ ગયું છે। હવે તેને બટાકા સાથે એડ કરવાનું છે, તો બટાકા સાથે એડ કરીશું। હવે એમાં મસાલા ઉમેરીશું। તો મસાલામાં 1 ચમચી લાલ મરચું, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી નૂડલ્સ મસાલો। નૂડલ્સ મસાલો નાખવો બિલકુલ ઓપ્શનલ છે, જો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો। 1 ચમચી ચીલી ફ્લેક્સ, 1 વાટકી મોઝરેલા ચીઝ, તમારે જે પ્રમાણે ઓછું વધુ કરવું હોય એ પ્રમાણે તમે કરી શકો। હવે મેં અહીંયા 2 ચીઝના ક્યુબ લીધા છે, તેને ખમણીને ઉમેરીશું। ચીઝ ખમણાઈ ગયું છે। હવે સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ રીતે મિક્સ કરી લઈએ। હવે આપણું સ્ટફિંગ છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે। તો હવે આપણે પરાઠા બનાવી લઈએ। તો લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપેલો હતો, તો હવે 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે। હવે લોટને મસળી લઈશું ફરીથી એકવાર અને પછી આપણે પરોઠા બનાવી લઈએ। તો તેના માટે આ રીતે ગોળ લુઓ બનાવી લઈશું। ઉપરથી થોડો કોરો લોટ છાંટી લઈશું અને રોટલી વણી લઈએ। હવે આ રીતે આપણે રોટલી વણવાની છે, આ રીતની। તો 1 રોટલી વણી લીધી છે। હવે આપણે બીજી રોટલી વણી લઈશું। તો 2 રોટલી વણાઈ ગઈ છે, એના પર આપણે આ સ્ટફિંગ લગાવીશું। તો રોટલીની અંદર સ્ટફિંગ આ રીતે આપણે લગાવી લઈશું અને હવે એના પર આપણે બીજી રોટલી રાખી દઈએ અને આ રીતે થોડું પ્રેસ કરી દઈએ
કિનારી પર આપણે થોડું વધારે પ્રેસ કરવાનું છે, એટલે પરાઠું છે એ ખુલે નહીં. તો આ રીતે ફરીવાર વણી લઈશું હળવા હાથે. તો આપણું પરોઠું છે એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે તળી લઈશું. તો એક પેનમાં થોડું તેલ લઈને આપણે આ રીતે તળી લઈશું. તો બંને બાજુ બરાબર શેકાય એ રીતે થોડું થોડું તેલ લગાવીને આ રીતે ફેરવતા જઈશું. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. તો હવે આ રીતે બધા પરાઠાને તળી લઈશું. તમે બટરમાં પણ તળી શકો. હવે પરાઠા પર થોડું બટર લગાવી દઈશું. તો હવે પરાઠા ઉપર થોડું બટર લગાવીને ગરમા ગરમ ચીઝથી ભરપૂર પરોઠાને સર્વ કરીએ.